હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે દિવાળી વેકેશન માટેની પહેલાં તો સૌને હું શુભેચ્છા પાઠવું છું કે હેપી ન્યૂ યર અને હેપી દિવાળી તમને ને તમારા પરિવારને બંનેને. હવે આપણે સૌપ્રથમ ગયા સત્રમાં એટલે કે દિવાળી પહેલાંના સત્રમાં આપણે 1 to 5 લેસન આપણે શીખ્યા, બરાબર છે. એમાં અલગ અલગ વસ્તુઓ શીખ્યા છે, પ્રાણી પક્ષીના નામ, વાહનોના નામ, સમાન ઉચ્ચાર, પછી આલ્ફાબેટ્સ, બધું ઘણું બધું શીખ્યા છે. હવે પછીના લેસનમાં એટલે કે આપણે ઇંગ્લિશ જે પ્રાઇમર પાર્ટ 2 છે આ બુક એમાં જ એના પછીનું જે છઠ્ઠું લેસન છે 6, લેસન નંબર 6 કયું છે? સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. તો એના વિશે આપણે જાણવાનું છે, એના સ્પેલિંગ વિશે જાણવાનું છે. તો પહેલા આનો મતલબ જાણી લઈએ કે શું છે અર્થ. તો સાઉન્ડ્સ એટલે કે અવાજ, ઓફ કોના? એનિમલ્સ અને બર્ડ્સના. એનિમલ્સ એટલે કે શું થાય? પ્રાણીઓ, અને બર્ડ્સ એટલે કે પક્ષીઓ. તો પક્ષીઓના અવાજ, પ્રાણીઓના અવાજ કેવા હોય છે અને જે આપણે સાંભળ્યા છે તો એને ગુજરાતીમાં આપણે કંઈક કહીએ છીએ તો એ જ વસ્તુ અંગ્રેજીમાં એને શું કહેવાય છે, તો એના વિશે આપણે આ જે આપણું લેસન છે, કયું લેસન છે? લેસન નંબર 6, સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ, બરાબર છે. તો એ આપણે જાણવાનું છે અને એના સ્પેલિંગ પણ આપણે લખવાના રહેશે કે સ્પેલિંગ કેવી રીતના લખાય છે તે. તો સૌ પ્રથમ આપણે પહેલાં જોઈશું કે આ જે તમારી બુક છે બધાએ ઓપન કરેલી છે, હાથમાં બધાએ રાખવાની છે. અને બીજી વસ્તુ શું રાખવાની છે? નોટ, પેન્સિલ, રબર બધું સાથે રાખવાનું છે. અને કઈ નોટ? ઇંગ્લિશની CWની, બરાબર, ક્લાસ વર્કની જે નોટ છે તે કઈ? 4 લાઈનવાળી. ઓકે, સો બધાએ કાઢી લીધી છે, બરાબર ને? હવે આપણે જોઈશું કે આ જે ચિત્ર આપ્યા છે બધા અલગ અલગ છે. તમે જોવો છો બધા દેખાય છે બધાને? હા, તો બધા અલગ અલગ પ્રાણી પક્ષીના ચિત્ર છે. તો એમના અવાજ કેવા છે? બરાબર, પ્રાણી પક્ષીના ગુજરાતીમાં આપણે નામથી ઓળખીએ છીએ, અંગ્રેજીમાં પણ આપણે ઓળખતા થઈ ગયા છે કેમ કે આપણે આગળ લેસન આવી ગયું છે. તો આજે એમના ખાલી અવાજ વિશે જ જાણવાનું છે. તો એ આપણે જોઈએ તો સૌ પ્રથમ પહેલું ચિત્ર શેનું છે? તો કે કૂતરાનું. તો કૂતરો એટલે ડોગ. તો ડોગ શું કરે? કૂતરો શું કરે? ભસે છે, બરાબર. તો એ ભસવાને આપણે અંગ્રેજીમાં શું કહેવાશે? શું કહેવાશે? બાર્ક. શું કહેવાશે? બાર્ક. તો આપણે સ્પેલિંગ લખીશું BARK, બાર્ક એટલે ભસવું, બરાબર. બીજું છે જુઓ કેટ. કેટનું ચિત્ર દેખાઈ રહ્યું છે. કેટ એટલે કે બિલાડી. તો બિલાડી કેવો અવાજ કરે છે? મિયાઉ, બરાબર. તો અંગ્રેજીમાં આપણે એને કહીશું મ્યુ. શું કહીશું? MEOW, મ્યુ એટલે મિયાઉ. બરાબર, મ્યુ એટલે મિયાઉ મિયાઉ કરવું. પછી ત્રીજું છે સંચિત્ર છે ગાય. તો ગાય આપણે ગાય કેવું બોલે છે બધાએ જોયેલી જ છે, બરાબર. તમારી આસપાસના એરિયામાં બધાએ ગાય જોઈ છે. તો ગાયનો અવાજને શું કહીશું આપણે? ભાંભરે છે, એવું કહે છે ને. આ તો આજે ગાય બહુ ભાંભરે છે ને રોટલી નથી મળી તો એ બહુ ભાંભરે છે ને ઘાસ નથી મળ્યું, એને ભૂખ લાગી છે. તો એ જે અવાજ કરે છે એને શું કહીશું? મૂ. શું કહીશું? મૂ. અંગ્રેજીમાં એને કહેવાશે મૂ. મૂ એટલે ભાંભરવું. પછી છે શીપ. આ છે ઘેટું, બરાબર. ઘેટાને અંગ્રેજીમાં કહીશું શીપ. શીપ એટલે ઘેટું. હવે ઘેટું કેવો અવાજ કરે છે? જેમ કે બકરી પણ કરે છે. શું કરે છે? બકરીનો અવાજ બે બે એવું કરે છે ને. તો એ બે બે કરવાને આપણે શું કહીશું અંગ્રેજીમાં? બ્લીટ. શું કહીશું? બ્લીટ. તો બ્લીટ નો સ્પેલિંગ શું આવશે? BLEAT. બ્લીટ એટલે બે બે કરવું. હવે પછી જુઓ આ ચિત્ર, એની બાજુ બધા લખો છો ને, બધાએ લખવાનું છે. કેટલી વાર લખશો? એક સ્પેલિંગ એક પેજમાં 6 વખત લખવાનું છે. બીજો સ્પેલિંગ એની નીચે 6 વખત, બરાબર છે. એટલે એક પેજમાં 2 સ્પેલિંગ આવશે 6 વખત, બરાબર. એક જ સ્પેલિંગ. આ બાર, તો ધારો કે એનો સ્પેલિંગ છે BARK, બાર. આ એનો ઉચ્ચાર બાર્ક અને આ ભસવું એનો
અર્થ, ગુજરાતી મતલબ, બરાબર છે? તો ગુજરાતી મિનિંગ સાથે આ બધું આપણે લખવાનું છે. તમને પીડીએફ મળશે એ પ્રમાણે તમને આઈડિયા આવી જશે કે આપણે આગળ પણ એ રીતે લખ્યું છે એટલા. હવે પછી છે આ ચિત્ર છે તમારું શેનું છે? ડુક્કર એટલે કે ભૂંડ, બરાબર છે? તો એનો અવાજ કેવો હોય છે? ઓઈક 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 એવો અવાજ એ બોલતું હોય છે. જો અહીં બતાવ્યું છે. તો એને આપણે ગુજરાતીમાં શું કહીશું? ડરકવું. તો એ ડરકવું જે છે તો એને અંગ્રેજીમાં શું કહેવાશે? ગ્રન્ટ. શું કહેવાશે? ગ્રન્ટ. તો આપણે લખીશું GRUNT, ગ્રન્ટ એટલે ડરકવું, બરાબર? તો આપણે આ રીતે આપણે લખવાનું છે, ગ્રન્ટ એટલે ડરકવું. પછી છે ગધેડાનું ચિત્ર છે, તો એ છે ડોંકી. ગધેડાને ઇંગ્લિશમાં શું કહેવાશે? ડોંકી. તો ડોંકી કેવું બોલે છે? શું કરે ડોંકીનો અવાજ? એટલે કે ગધેડો શું કરે? ભૂંકે છે, બરાબર છે? હોંચી હોંચી એટલે ભૂકે છે. તો એ ભૂકવાને આપણે શું કહીશું? બ્રે. BRAY, બ્રે એટલે ભૂકવું, બરાબર છે? તો લખીએ BRAY, બ્રે એટલે ભૂકવું. પછી છે આ ચિત્ર જુઓ નીચે, શેનું છે? કાગડાનું છે, બરાબર? તો આપણે કાગડાને અંગ્રેજીમાં શું કહીએ છીએ? કોણ કહે છે? આગળ શીખી ગયા ને વર્ડ્સમાં. ક્રો, CROW, ક્રો એટલે કાગડો. પણ કાગડાના અવાજ કેવા હોય છે? કા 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 એવું સાંભળો છો ને? તો એને શું કહેવાશે? કો. શું કહેવાશે? CAW, કો. કો એને અંગ્રેજીમાં આપણે એવી રીતે બોલીશું, એનો ઉચ્ચાર એવો થશે કો, બરાબર? તો આપણે લખીએ CAW, કો એટલે કાકા કર, બરાબર છે? પછીનો સ્પેલિંગ જુઓ, છેલ્લો. આ એક છે, બરાબર છે? છેલ્લો નથી, બીજા ઘણા બધા છે, પણ અત્યારે આ લાઈનમાં આપણે આટલા 8 સ્પેલિંગ આપણે જોવાના છે, બરાબર છે? તો એ છે કૂકડાનો. શેનો છે? કૂકડો, બરાબર? તો કૂકડાને અંગ્રેજીમાં શું કહીશું આપણે? કોક. કોક એટલે કૂકડો. COCK, કોક એટલે કૂકડો. તો કૂકડાના અવાજને આપણે શું કહીએ? કૂકડે કૂક એવું કરે છે ને? તો એ કૂકડે કૂક છે, બરાબર? એ ડૂડલ એવી રીતે કરે છે. તો એના અવાજ કેવો હોય છે? પ્રોક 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 એવું થાય છે ને? તો એ આપણે એનો સ્પેલિંગ શું થશે? ક્રો, બરાબર? લખો ચાલો બધા, CROW, ક્રો એટલે કૂકડી કૂક. હવે બધાએ આ રીતે સ્પેલિંગ લખવાના છે. તમને પીડીએફ પ્રમાણે હું મોકલીશ, એ જ પ્રમાણે તમારે સ્પેલિંગ લખવાના છે. તો એક વખત જોઈ લો. BARK, બાર્ક એટલે પશુ. MEOW, મ્યુ એટલે મ્યાઉ. MO, મૂ એટલે ભાંભરવું. BLEAT, બ્લીટ એટલે બેબે કરવું. GRUNT, ગ્રન્ટ એટલે ડરકવું. કોનો અવાજ છે? ડુક્કરનો. BRAY, બ્રે એટલે ભૂકવું. કોણ કરે છે? ડોંકી, બરાબર છે? CAW, કો એટલે કાકા કરવું, બરાબર છે? પછી CROW, ક્રો એટલે કૂકડે કૂક. આમ આપણે આ જે સ્પેલિંગ જોયા એ બધા તમને હું PDF મોકલીશ, અને તમારે CW માં પણ લખવાના છે, HW માં પણ લખવાના છે. તો આના પછીના વિડીયોમાં આપણે બીજા સ્પેલિંગ શીખીશું, જે અવાજ અલગ અલગ છે જે રહ્યા છે એના પછીના તમને વિડીયોમાં જોવા મળશે, બરાબર છે? ત્યાં સુધી બાય બાય, થેન્ક યુ.